નમસ્કાર મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ એવીએસ ટેકનો હબમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું ઇલેક્ટ્રિક ટૂલ્સ વિશે. મિત્રો, ઇલેક્ટ્રિક ટૂલ્સ ખૂબ જ અગત્યના હોય છે, કેમ કે આપણે જો વાત કરીએ ઇલેક્ટ્રિક એન્જિનિયર, વાયરમેન કે પછી ઇલેક્ટ્રિશિયનની, તો તેમના માટે ઇલેક્ટ્રિક ટૂલ્સ ખૂબ જ અગત્યના હોય છે. કેમ કે મિત્રો, ઇલેક્ટ્રિક ટૂલ્સના પ્રોપર યુઝથી આપણે ઇલેક્ટ્રિક કામને સરળ અને ઝડપી બનાવી શકીએ છીએ. કોઈ પણ ઇલેક્ટ્રિક એન્જિનિયર હોય, વાયરમેન હોય કે પછી ઇલેક્ટ્રિશિયન હોય, તેમની પાસે ગમે તેટલું નોલેજ હશે, પરંતુ જો તેમની પાસે પ્રોપર ઇલેક્ટ્રિક ટૂલ્સ નહીં હોય તો તે કામ પ્રોપર રીતે નહીં કરી શકે. મિત્રો, આજે ટેકનોલોજીના જમાનામાં માર્કેટમાં ઘણા નવા ટૂલ્સ અવેલેબલ છે. તો આજે આપણે એ જ વાત કરીશું કે જે નવા ટૂલ્સ છે તેનો કેવી રીતે ઉપયોગ કરવો અને તેના પ્રોપર યુઝથી આપણે જે ઇલેક્ટ્રિક કામ છે તેને કેવી રીતે સરળ અને ઝડપી બનાવવું. મિત્રો, જો હજુ સુધી તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સ્ક્રીન પર આપેલા સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવનારી અપડેટ્સ તમને મળી રહે. તો સૌપ્રથમ આપણે વાત કરીશું કોમ્બિનેશન પ્લાયર વિશે. મિત્રો, કોમ્બિનેશન પ્લાયર એ ઇલેક્ટ્રિકનું ખૂબ જ અગત્યનું ટૂલ્સ છે. જો આપણે વાત કરીએ કે વાયરનું ઇન્સ્યુલેશન ઉતારવું હોય, વાયરને પકડવા હોય, કાપવા હોય, વાળવા હોય, તેમજ નાના નટ બોલ્ટને ખોલવા તથા ફિટ કરવા જેવા વિવિધ કાર્ય હોય તેમાં આ પ્લાયરનો ઉપયોગ થાય છે. મિત્રો, આ પ્લાયરનો આ બધા કાર્યમાં ઉપયોગ થતો હોવાથી તેને કોમ્બિનેશન પ્લાયર કહેવામાં આવે છે. એક ક્રિકેટની દુનિયામાં જેટલું મહત્ત્વ એક ઓલરાઉન્ડરનું હોય છે, તેટલું જ મહત્ત્વ ઇલેક્ટ્રિક કામમાં કોમ્બિનેશન પ્લાયરનું હોય છે. મિત્રો, કોમ્બિનેશન પ્લાયર દ્વારા આપણે વાયરને ઇન્સ્યુલેશન ઉતારી શકીએ છીએ, તેને કાપી શકીએ, તેને વાળી શકીએ, વાયરને પકડી શકીએ. આ બધા જ કામ ફક્ત એક કોમ્બિનેશન પ્લાયરથી આપણે કરી શકીએ. માટે કોમ્બિનેશન પ્લાયર એ ખૂબ જ અગત્યનું ઇન્સ્ટ્રુમેન્ટ છે, ખૂબ જ અગત્યનું ટૂલ્સ છે. મિત્રો, જો આપણે તેના મટીરિયલની વાત કરીએ તો તે ક્રોમ પ્લેટેડ વેનેડિયમ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે અને તેની લંબાઈ 150 mm, 200 mm અને 250 mm જેવી હોય છે. મિત્રો, જ્યારે આપણે પ્લાયરનો ઉપયોગ કરતા હોય ત્યારે આપણે અમુક બાબતોનું ધ્યાન રાખવું પડે. જેમ કે પ્લાયર વડે કોઈ લોખંડના હાર્ડ વાયરને ક્યારેય કાપવો નહીં. કેમ કે જો આપણે લોખંડના હાર્ડ વાયરને પ્લાયર વડે કાપીશું તો એ પ્લાયરને ખરાબ થવાની શક્યતા વધી જાય છે. એવી જ રીતે મિત્રો, તેનું ઇન્સ્યુલેશન છે તે ઇન્સ્યુલેશન ખરાબ ના થાય એનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, જો પ્લાયરનું ઇન્સ્યુલેશન ખરાબ હશે અને જો તમે એ ખરાબ ઇન્સ્યુલેશનવાળા પ્લાયરથી ઇલેક્ટ્રિક કામ કરશો તો તમને શોક લાગવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. મિત્રો, જ્યારે પણ આપણે ઇલેક્ટ્રિક કામ કરવાનું હોય ત્યારે પહેલાં ચેક કરવું કે જે પ્લાયર તમે યુઝ કરવાના છો એ પ્લાયરનું જે ઇન્સ્યુલેશન છે એ બરાબર છે કે નહીં. કેમ કે જો ઇન્સ્યુલેશન ખરાબ હશે તો શોક લાગવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. માટે જ્યારે પણ ઇલેક્ટ્રિક કામ કરવાનું થાય તો જે ઇલેક્ટ્રિક પ્લાયર છે એનું ઇન્સ્યુલેશન ચેક કરવું અને જે પ્લાયર છે તેના પર કાટ ના લાગે તેનું પણ ખાસ ધ્યાન રાખવું. કેમ કે જો તેમના પર કાટ લાગી જશે તો તેને સ્મૂથલી વર્ક નહીં કરે. હવે મિત્રો, આપણે વાત કરીશું નોઝ પ્લાયર વિશે. નોઝ પ્લાયર પણ ખૂબ જ અગત્યનું ટૂલ્સ છે. જો તેના મટીરિયલની આપણે વાત કરીએ તો તે ક્રોમ પ્લેટેડ વેનેડિયમ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે અને નોઝ પ્લાયર મુખ્યત્વે 3 પ્રકારમાં જોવા મળે છે. એક ફ્લેટ નોઝ પ્લાયર, બીજું લોંગ નોઝ પ્લાયર અને ત્રીજું રાઉન્ડ નોઝ પ્લાયર. તો સૌપ્રથમ આપણે વાત કરીશું ફ્લેટ નોઝ પ્લાયર વિશે. મિત્રો, ફ્લેટ નોઝ પ્લાયરમાં તમે જોઈ શકો છો આકૃતિમાં કે એનો આગળનો જે ભાગ છે એ કોમ્બિનેશન પ્લાયર કરતાં થોડો લાંબો હોય છે અને ચપટો હોય છે. માટે તેનો ઉપયોગ જે નાના હોલ હોય, બરાબર, એ નાના હોલમાં કોઈ ફ્લેટ વસ્તુઓ જેવી કે નટ બોલ્ટ વગેરે પકડવા માટે થાય છે. એવી જ રીતે જો આપણે વાત કરીએ કે લોંગ નોઝ પ્લાયર,
તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે તેમના નામ પ્રમાણે તેને આગળનો જે ભાગ છે તે થોડો લાંબો છે અને સાંકડો એવો છે. તો તેનો ઉપયોગ એટલે કે લોંગ નોઝ પ્લાયનો જે ઉપયોગ છે તે ઊંડાઈવાળા જે હોલ હોય એ ઊંડાઈવાળા હોલમાં અથવા તો કોઈ સાંકડી જગ્યા હોય ત્યાં નટ બોલ્ટને પકડવા માટે થાય છે. એવી જ રીતે જો આપણે વાત કરીએ રાઉન્ડ નોઝ પ્લાયર વિશે, તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે રાઉન્ડ નોઝ પ્લાયરનો જે આગળનો ભાગ છે તે રાઉન્ડ છે. માટે તેનો જે ઉપયોગ છે એનો ઉપયોગ વાયરના હૂક બનાવવા માટે થાય, અથવા તો કોઈ સાંકડી જગ્યા હોય તો એ સાંકડી જગ્યામાં વાયરને ખેંચવા માટે થાય છે. મિત્રો, હવે આપણે વાત કરીશું સાઇડ કટિંગ પ્લાયર વિશે. મિત્રો, સાઇડ કટિંગ પ્લાયર એ ખૂબ જ અગત્યનું ડિવાઇસ છે. સાઇડ કટિંગ પ્લાયરની જો આપણે વાત કરીએ તો તેને ડાયાગોનલ કટિંગ પ્લાયર પણ કહેવામાં આવે છે અને તેનો ઉપયોગ વાયર પરનું ઇન્સ્યુલેશન દૂર કરવા માટે થાય છે, અથવા તો કોઈ સાંકડી જગ્યા હોય તો ત્યાં તાર કાપવા માટે થાય છે. તેના ઉપયોગની વાત કરીએ તો તેનો ઉપયોગ હંમેશા જે તાંબાના સોફ્ટ તાર હોય એ સોફ્ટ તાર કાપવા માટે જ કરવો. ક્યારેય સાઇડ કટિંગ પ્લાયનો ઉપયોગ લોખંડના કોઈ જાડા તાર કાપવા માટે કદાપી ના કરવો. મિત્રો, જો તેની લંબાઈની આપણે વાત કરીએ તો તે 100 અથવા તો 150 mm ઉપલબ્ધ હોય છે. હવે આપણે વાત કરીશું વાયર સ્ટ્રીપર. મિત્રો, વાયર સ્ટ્રીપર એ ખૂબ જ અગત્યનો પાર્ટ છે. તેનો ઉપયોગ જે વાયર પરનું જે ઇન્સ્યુલેશન હોય તે ઇન્સ્યુલેશનને દૂર કરવા માટે થાય છે અને નાના એવા કોઈ સોફ્ટ તાર હોય તો તેને કાપવા માટે પણ વાયર સ્ટ્રીપર યુઝ થાય છે. મિત્રો, તમે આકૃતિમાં જોઈ શકો છો 2 વાયર સ્ટ્રીપરની ઇમેજ તમને બતાવવામાં આવી છે. એમાં સૌથી ઉપરનું જે વાયર સ્ટ્રીપર છે તે થોડી ઓલ્ડ ટેકનોલોજીથી બનાવેલું છે, એટલે કે થોડુંક જૂનું છે, અને નીચેનું જે વાયર સ્ટ્રીપર તમને જોવા મળે છે એ એકદમ ન્યૂ ટેકનોલોજીથી બનાવેલું હોય છે. મિત્રો, આપણે જ્યારે કોઈ કંટ્રોલ પેનલનું વાયરિંગ કરતા હોય કે જેમાં ખૂબ નાના ગેજનો વાયર યુઝ થતો હોય છે, એટલે કે 0.75 mm, 0.5 mm, 1 mm કે 1.5 mm સુધીનો વાયર યુઝ થતો હોય છે. તો આટલા નાના ગેજ માટે જ્યારે આપણે વાયરનું ઇન્સ્યુલેશન દૂર કરવાનું હોય તો તેવા કેસમાં વાયર સ્ટ્રીપર ખૂબ જ અગત્યનું ટૂલ્સ છે. આપણે સાઇડ કટિંગ પ્લાયરથી કે પ્લાયર દ્વારા આપણે ઇન્સ્યુલેશન દૂર કરી શકીએ વાયર, પરંતુ જેટલી સ્પીડથી અથવા તો જેટલી એક્યુરેસીથી આપણે વાયર સ્ટ્રીપરથી વાયર પરનું જે ઇન્સ્યુલેશન દૂર કરી શકીએ એટલું પ્લાયર અથવા તો સાઇડ કટિંગ પ્લાયર દ્વારા નથી કરી શકતા. તેમાં પણ મિત્રો, જે નીચેનું વાયર સ્ટ્રીપર છે એનાથી આપણે જેટલી લંબાઈનું આપણે ઇન્સ્યુલેશન દૂર કરવું હોય એટલી લંબાઈનું આપણે ઇન્સ્યુલેશન પ્રોપર રીતે દૂર કરી શકીએ છીએ. એટલે જ્યારે પણ આપણે કોઈ નાના ગેજના વાયરનું જ્યારે આપણે ઇન્સ્યુલેશન દૂર કરવાનું હોય તો તેમના માટે બેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે, બેસ્ટ ટૂલ્સ છે એ વાયર સ્ટ્રીપર, એમાં પણ જે નીચેની ઇમેજમાં જોવા મળે છે તે. હવે આપણે એની લંબાઈની વાત કરીએ તો એ સામાન્ય રીતે 150 mmની લંબાઈમાં ઉપલબ્ધ હોય છે, અને જો તેના ઉપયોગની વાત કરીએ તો તેનો ઉપયોગ ક્યારેય લોખંડના હાર્ડ વાયર કાપવા માટે કરવો નહીં. મિત્રો, હવે આપણે વાત કરીશું નિયોન ટેસ્ટર વિશે. મિત્રો, નિયોન ટેસ્ટર એ ખૂબ જ અગત્યનું ડિવાઇસ છે, કેમ કે ઇલેક્ટ્રિક એન્જિનિયર હોય, વાયરમેન હોય કે પછી કોઈ ઇલેક્ટ્રિશિયન હોય, તેમના માટે નિયોન ટેસ્ટર ખૂબ જ અગત્યનું હોય છે. કેમ કે ઇલેક્ટ્રિક કામ શરૂ કરતાં પહેલાં કોઈ પણ જે તે ડિવાઇસમાં પાવર આવે છે કે નહીં એ ચેક કરવા માટે નિયોન ટેસ્ટરનો ઉપયોગ થતો હોય છે. તો નિયોન ટેસ્ટરનો ઉપયોગ ફેજ વાયરને ચેક કરવા માટે, તેમજ નાની સાઇઝના કોઈ ટર્મિનલના સ્ક્રૂ હોય તો એને ખોલવા અથવા તો ફિટ કરવા માટે થાય છે. એના કન્સ્ટ્રક્શનની જો આપણે વાત કરીએ તો તેમાં એક નિયોન લેમ્પ આવેલો હોય છે, એક કરંટ લિમિટિંગ રેઝિસ્ટર આવેલો હોય છે અને છેડા પર એક અર્થિંગ પોઈન્ટ આવેલો હોય છે.
હવે આપણે જ્યારે સપ્લાય ચેક કરતા હોય ત્યારે જે અર્થિંગ પોઈન્ટ છે, ટેસ્ટરની પાછળના ભાગમાં જે અર્થિંગ પોઈન્ટ આવેલો છે તે પોઈન્ટ પર આંગળી અથવા તો અંગૂઠો અડાડવો જોઈએ અને ટચ કરવો જોઈએ કે જેથી કરીને તેને અર્થ મળી રહે. એટલે કે ફેઝ ચાલુ હશે તો સપ્લાય એ ટેસ્ટર મારફતે અર્થિંગ પોઈન્ટ સુધી આવશે અને અર્થિંગ પોઈન્ટ સુધી પહોંચી ગયા પછી સપ્લાય આપણા અંગૂઠા મારફતે આપણા શરીરમાં અને શરીરથી ગ્રાઉન્ડ થઈ જશે. એટલે કે ક્લોઝ સાયકલ પૂરી થશે અને જે નિયોન લેમ્પ છે એ નિયોન લેમ્પ ચાલુ થશે અને ઇન્ડિકેશન આપશે. જ્યારે આપણા શરીર દ્વારા સર્કિટ પૂર્ણ થાય છે ત્યારે આપણા શરીરમાં આશરે 300 માઇક્રોએમ્પિયર જેવો વીજ પ્રવાહ પસાર થાય છે અને આટલા મામૂલી વીજ પ્રવાહના લીધે આપણા શરીરમાં કોઈ શોકની અસર અનુભવાતી નથી. જ્યારે આપણે નિયોન ટેસ્ટરનો ઉપયોગ કરતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવું કે તેનો ઉપયોગ મોટા સ્ક્રૂને ખોલવા અથવા તો બંધ કરવા ના કરવો. કેમ કે જો આપણે એનો ઉપયોગ મોટા સ્ક્રૂને ખોલવા અથવા તો બંધ કરવામાં કરીશું તો તેને આગળનો જે પાર્ટ છે એ પાર્ટ ઘસાઈ જશે અને નિયોન ટેસ્ટર ડેમેજ થવાની શક્યતા વધી જશે. મિત્રો, આ હતા અમુક અગત્યના ઇલેક્ટ્રિક ટૂલ્સ કે જેની આજે આપણે વાત કરી. મિત્રો, હજુ પણ ઘણા એવા ઇલેક્ટ્રિક ટૂલ્સ છે કે જે ખૂબ જ અગત્યના છે, જેમની વાત આપણે આવતા વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, જો હજુ સુધી તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સ્ક્રીન પર આપેલા સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દેજો કે જેથી કરીને આવનારા વિડીયોઝની અપડેટ તમને મળી જાય. અને મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.